તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું નાસ્તા માટે માત્ર 10 મિનિટમાં બની જાય એવો પાલકનો નવો નાસ્તો. જો તમારા ઘરમાં પાલક બિલકુલ ન ખવાતી હોય તો આ રીતે જો તમે પાલકનો આ નાસ્તો બનાવશો તો બાળકોથી લઈ મોટા બધા જ ખાતા રહી જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે આપણને 3 કપ જેટલી પાલક જોશે. તો પાલકના દાંડલા અલગ કરી ધોઈ નિતારી લીધા અને આ રીતે એક ઉપર એક એમ પાન ગોઠવી દઈશું અને પછી આ રીતે પાતળું પાતળું આપણે પાલકને કટ કરીશું. તો આ રીતે ફોલ્ડ કરી દેવાનું. જો તમને ન ફાવે તો આ રીતે પાતળી પાતળી પાલકને હું કટ કરી તૈયાર કરી લઈશ. તો અત્યારે પાલક ખૂબ જ પ્રમાણમાં અવેલેબલ છે અને ખાસ કરી પાલક બહુ જ હેલ્ધી છે. તો આ રીતે જો તમે નાસ્તામાં યુઝ કરી લેશો તો ઘરમાં કોઈને પણ નહીં ખબર પડે કે તમે આમાં પાલક વાપરી છે. તો આ રીતે હું લગભગ 3 કપ જેટલી પાલકને આ રીતે ઝીણી કટ કરી અને તૈયાર કરી લઈશ. એક નાનો પૂળો પાલકનો હોય એટલી મેં પાલક લીધી છે. તો આ રીતે પાલકના પાનને એક બાઉલમાં લઈ આ રીતે થોડા છૂટા કરી દઈશું. તો 3 કપ પાલક અને સાથે આપણે 1/4 કપથી થોડા ઉપર લીલા ધાણા મેં ઝીણા કટ કરીને ઉમેરી દીધા છે. હવે મિક્સર જાર લેશું. એમાં 3 લીલા મરચાં તીખા હોય એ મેં લીધા છે. 10થી 12 લસણની કળીઓ ન ખાતા હોય તો આદું લેવાનું. 1 ટીસ્પૂન જીરું અને અડધી ટીસ્પૂન અજમો લઈ અને આવી પેસ્ટ વાટી લઈશું. આ પેસ્ટને લીલા ધાણા અને પાલક સાથે ઉમેરી દઈશું. અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, તો લગભગ 1/4 ટીસ્પૂન જેટલું પાલકમાં પણ મીઠું હોય તો ધ્યાન રાખીને ઉમેરવાનું. 1 ટીસ્પૂનથી થોડા ઉપર સફેદ તલ, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી બધી સામગ્રીઓને મિક્સ કરી દઈશું. આ રીતે થોડી જ વારમાં પાલકમાંથી થોડું પાણી નીકળશે એટલે એમાં આપણે લોટ ઉમેરીશું. તો 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ અને 1 કપ જુવારનો લોટ કે પછી તમે જુવાર બાજરીનો લોટ મિક્સ કરીને પણ લઈ શકો છો. એકલો બાજરીનો લોટ પણ લઈ શકો છો. મિક્સ કરી દઈશું. તો 1 કપ જેટલો જ લેવાનો છે. તમે 2 મિક્સ કરો તો પણ તમારે 1 કપ ઉમેરવાનો. આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે આપણે 1/4 કપ જેટલું મેં અત્યારે પાણી લીધું છે. થોડું થોડું પાણી છાંટીશું આ રીતે અને સોફ્ટ જેવો આપણે રોટલાનો લોટ બાંધીએ એવો જ આપણે લોટ બાંધી લઈશું. લોટ થોડો મસળીને આ રીતે બાંધવાનો. તો લગભગ 1/4 કપથી થોડું ઉપર અને અડધો કપથી થોડું ઓછું એટલા પાણીની મને જરૂર પડી છે. લોટને થોડો મસળી અને આવો સ્મૂથ કરી લઈશું. સ્મૂથ થઈ જાય એટલે એમાંથી આપણે એક સરખા 5થી 6 લુવા કરી લઈશું. તો તમારે નાના મોટા જે રીતે આ થાલીપીઠ આપણે બનાવી રહ્યા છીએ તો એ રીતે લુવા તમારે બનાવી લેવાના. હવે પાટલી લેશું. એના પર ભીનો રૂમાલ. તો રૂમાલને થોડો પાણીવાળો કરી લેવાનો. તો એ ખાસ ધ્યાન રાખવાનું છે, પાણીવાળો જ રૂમાલ આપણે વાપરીશું. લુવો જે બનાવ્યો છે એ લેશું અને આ રીતે આપણે તલ એક પ્લેટમાં લેશું અને આ રીતે પ્રેસ કરી દઈશું. અને હવે આ રીતે તલને ઉપર સાઈડ લઈ અને આ રીતે આપણે એને થાપીશું. તો તમને લાગે કે હાથ પર ચીપકે છે એટલે પાણી તમારે સાથે રાખવાનું. આંગળીઓ પાછી તમારે પાણીવાળી કરવાની અને આ રીતે અંદરથી બહાર આ રીતે તમારે એને થાપી જેટલો પાતળો થાય એટલો આપણે એને થાપીશું. તો અમુક જગ્યાએ જાડો ન રહી જાય એ ખાસ ધ્યાન રાખવાનું. 5 આ રીતે વચ્ચે હોલ કરી દઈશું એટલે અંદરથી પણ એકદમ સરખું એવું થાલીપીઠ શેકાય. હવે મેં રોટલીનો તવો ગરમ કરી લીધો છે. ગેસની ફ્લેમ સ્લો કરી દીધી છે. પહેલેથી મેં એમાં પરાઠા શીખ્યા છે એટલે હું ગ્રીસ નથી કરી રહી. તમારે ગ્રીસ કરવું હોય તો કરી લેવાનું. રૂમાલ સહિત થાલીપીઠ આ રીતે આપણે નાખીશું. રૂમાલને લઈ લઈશું અને એને એકવાર ધોઈ લઈશું. આ રીતે થાલીપીઠમાં હોલ બરાબર ન હોય તો થોડું જાળવીને તવો ગરમ હોય એટલે તમારે આ રીતે હોલ કરી લેવાના. ઉપરથી તલ થોડા છાંટી દઈશું, થોડું પ્રેસ કરી દઈશું અને હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી અડધી ટીસ્પૂન જેટલું ઘી કે તેલ આ રીતે હોલમાં પણ થોડા ટીપા ઉમેરીશું અને સાઈડમાં પણ ઉમેરીશું. ઢાંકી 2 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર થવા દઈશું. 2 મિનિટ પછી સાઈડ ચેન્જ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવી ડિઝાઇન આવી ગઈ છે. પાછું આપણે 2 મિનિટ જેવું એને ઢાંકી દઈશું અને હવે 2 સાઈડથી ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે 1-1 મિનિટ જેવું મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું. તો આ રીતે તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ ક્રિસ્પી એવું આપણું થાલીપીઠ બનીને તૈયાર થઈ ગયું છે. એ જ રીતે આપણે બીજા બધા પણ થાલીપીઠ બનાવીને તૈયાર કરી લઈશું. જો સવારે નાસ્તામાં તમે આ થાલીપીઠ સર્વ કરવાના હોય તો ચા સાથે
સાંજે કે બપોરે સર્વ કરવાના હોય તો દહીં સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે. તો પાલક તમને ન ભાવતી હોય તો પાલકનો આ નવો નાસ્તો થાલીપીઠ એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ભાવશે બધાને. તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો, અને જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.